હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? બધા મજામાં? તમારામાંથી ઘણા ખરા સ્ટુડન્ટને ફર્સ્ટ એક્ઝામનું પેપર સારું નહીં ગયું હોય અથવા તો એમસીક્યુ માં પ્રોબ્લેમ થઈ હશે, એમસીક્યુ માં ઓછા માર્ક્સ આવ્યા હશે, થિયરીમાં પ્રોબ્લેમ થયું હશે, અમુક ક્વેશ્ચન રહી ચૂક્યા હશે અથવા તો અમુક ક્વેશ્ચન ની અંદર કંઈ આવડ્યું નહીં હોય તો આને લઈને તમારા માઇન્ડ ની અંદર અત્યારે એક ટેન્શન ઊભું થયું હશે, સતત ને સતત માઇન્ડમાં વિચાર આવતો હશે કે હવે શું કરવું, હવે શું કરવું, હવે શું કરવું. તો બેટા ટેન્શન લેવાની બિલકુલ જરૂર નથી, કારણ કે હું તમારી સામે લઈને આવી છું દિવાળી વેકેશન નો રોડ મેપ. તો હું છું સંગીતા ભંડેરી, અમારી યુટ્યુબ ચેનલ સ્ટડી માસ્ટરમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. જો બેટા, આપને ખ્યાલ છે કે દિવાળીનું વેકેશન થોડાક વધુ દિવસનું હોય, અમુક સ્કૂલમાં 15 દિવસનું હોય, 21 દિવસનું હોય. તો આ જે 21 દિવસ છે ને, એ 21 દિવસમાંથી માત્ર ને માત્ર 15 દિવસ, માત્ર ને માત્ર હું 15 દિવસ માંગુ છું, અને આ 15 દિવસની અંદર તમારે તમારી જાતને ચેલેન્જ આપવાનો છે. કેવી ચેલેન્જ? તો એવી ચેલેન્જ કે જે ફર્સ્ટ એક્ઝામમાં તમને પ્રોબ્લેમ થયા હતા, એમસીક્યુ માં પ્રોબ્લેમ થયા, થિયરીમાં પ્રોબ્લેમ થયા, હેતુલક્ષી છે કે 2 માર્ક્સના 4 માર્ક્સના સવાલમાં પ્રોબ્લેમ થાય છે, તો એ પ્રોબ્લેમનું સોલ્યુશન તમારે આ 15 દિવસની અંદર મેળવવાનું છે. કારણ કે આ 15 દિવસ છે એ તમારા માટે ગોલ્ડન પીરિયડ છે. તમને એક બ્રેક આપવામાં આવ્યો છે, બરાબર? કે બેટા તમને જે છૂટી ચૂક્યું છે, તમારીથી જે મિસ્ટેકો થઈ છે, ભૂલ થઈ છે, ખામી રહી ગઈ છે, એ ખામી તમારે અત્યારે પૂરી કરવાની છે. કારણ કે આ જે 15 દિવસ મળ્યા છે ને તમને, બરાબર, એ 15 દિવસની અંદર તમે ઘણી બધી વસ્તુ મેળવી શકો છો, તમારી અંદરની અમુક સ્કિલો ડેવલપ કરી શકો છો, તમારાથી જે મિસ્ટેક થઈ છે એનો સુધારો કરી શકો છો, બરાબર છે? તો તમારી જાતને અત્યારે જ, મને સાંભળેલા દરેક સ્ટુડન્ટ તમારી જાતને અત્યારે 15 દિવસનો ચેલેન્જ આપો કે હા મેડમ, હું 15 દિવસની અંદર મારે જે રહી ચૂક્યું છે ને, જે બાકી રહી ગયું છે ને સિલેબસ, બરાબર છે, આપણી ફર્સ્ટ એક્ઝામનો જેટલા જે કાંઈ બી સિલેબસ હતો, બરાબર, એ સિલેબસ ની અંદર મારે જે વસ્તુ બાકી રહી છે એ આ 15 દિવસની અંદર હું કમ્પ્લીટ કરીશ. આવી ચેલેન્જ તમારે તમારી જાતને આપવાની છે. અને સાથે સાથે જો બેટા, ખાસ સાથે સાથે મને કોમેન્ટ બોક્સ ની અંદર પણ જણાવજો, કારણ કે મને પણ ખ્યાલ આવે કે કેટલા સ્ટુડન્ટ ડેડિકેશન સાથે અભ્યાસ કરી રહ્યા છે. અને સાથે સાથે આજના લેક્ચરને લાઈક કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફટાફટ તમારી જાતને 15 દિવસનો ચેલેન્જ આપી દો. પરંતુ ચેલેન્જ આપતા વેત જ તમારા માઇન્ડમાં એક ક્વેશ્ચન થશે કે નાઈ ડુ ઇટ નાઉ? યસ. જો બેટા આ ક્વેશ્ચન તમે કોઈ પણ વ્યક્તિને પૂછો, તમારા પેરેન્ટ્સને પૂછો, મોટા ભાઈ બહેનને પૂછો, કઝિનને પૂછો, ટીચરને પૂછો કે તમારા કોઈ ફ્રેન્ડને પૂછો, બધાના અલગ અલગ જવાબ હશે. પરંતુ આ ક્વેશ્ચન તમારે બીજા કોઈને નહીં, તમારી જાતને પૂછવાનો છે કે શું અત્યારથી તૈયારી કરવાથી મારાથી થઈ શકશે? યસ, થઈ શકશે. તમારા અંદરથી એક અવાજ આવશે કે હા ભાઈ, થશે, બરાબર? તમે અત્યારે જાગ્યા છો, તમને અત્યારે ખ્યાલ આવી ચૂક્યો છે. આપણી ફાઇનલ એક્ઝામ આવવાને હજી પણ થોડોક ટાઈમ છે. તો ફાઇનલ એક્ઝામ ની અંદર ફર્સ્ટ એક્ઝામમાં જે મિસ્ટેકો થઈ છે એ ભૂલ ન થાય એટલા માટે આ ક્વેશ્ચન તમે તમારી જાતને અત્યારે પૂછજો, અને અંદરથી જે પોઝિટિવ આન્સર આવશે, બરાબર છે, કે હા ભાઈ તારાથી થઈ શકશે અને અત્યારે જ ટાઈમ છે કરવાનો, તો એ ટાઈમને સારી રીતે ઉપયોગ કરી જે વસ્તુ છૂટી ગઈ છે એ વસ્તુને અત્યારે ભેગી કરવાનો ટાઈમ છે, બરાબર છે? તો ફટાફટ જોડાઈ જજો, અને સાથે સાથે તમારા ફ્રેન્ડ મિત્રને પણ આ વિડીયોની લિંક સ્પ્રેડ કરી દેજો, એ લોકોને પણ મોકલજો. અને જેટલા પણ સ્ટુડન્ટ નવા છે અત્યારે જ સ્ટડી માસ્ટરને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલવાનું નથી. તો હવે વાત કરીએ કે સૌથી પહેલા આપણી પાસે જે કાંઈ બી સિલેબસ હોય, તમારો ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી, મેથ્સ જે કાંઈ બી હોય, એમાંથી બાયોલોજીની જો હું વાત કરું તો બાયોલોજીની અંદર આપણને ખ્યાલ છે કે 11મા ધોરણની વાત કરીએ તો 11મા ધોરણમાં 9 ચેપ્ટર હતા, 12મા ધોરણની વાત કરીએ તો 12મા ધોરણમાં 7 ચેપ્ટર હતા. હવે આ જે ચેપ્ટર છે ને બેટા, એ થોડાક આમ દરિયા જેવા લાગશે તમને, સિલેબસ તો દરિયા જેવો જ હોય, પરંતુ આપણે ટુકડા એને પીવાનું છે, બરાબર? આપણું જે સિલેબસ છે એને ટુકડા કરી, નાના નાના પીસીસ કરી અને પછી આપણે એને આરોગવાનો છે. તો સૌ પ્રથમ તમારે તમારી પાસે જેટલો સિલેબસ છે એ સિલેબસને 2 ભાગની અંદર વિભાજિત કરવાના છે. અને આ 2 ભાગ કયા કયા છે? તો એક ભાગ છે વીક, બરાબર? આપણે ખ્યાલ છે કે દરેક સ્ટુડન્ટને અમુક ચેપ્ટરો વીક લાગતા હોય, અમુક ચેપ્ટરો સ્ટ્રોંગ હોય છે, બરાબર? વીક નો મતલબ કે જેમાં તમને કન્ફ્યુઝન થાય કે નથી આવડતું, સ્કીપ કરી દીધું છે, એ બધા ચેપ્ટર તમે વીકમાં મૂકો. અને અમુક ચેપ્ટરો એવા છે કે જે તમને આવડે છે, કમ્પ્લીટલી આવડે છે, બરાબર છે?
તો આની અંદર તમારે શું કરવાનું છે તો કે એક લિસ્ટ બનાવવાનું છે. એક પેજ લ્યો, પેજની અંદર લિસ્ટ બનાવો. લિસ્ટમાં લખો વીક ટોપિક અને સ્ટ્રોંગ ટોપિક. બરાબર, ચેપ્ટર લખો તોય વાંધો નથી મને, ટોપિક લખો તોય કઈ વાંધો નથી. તો શું કરવાનું છે તો કે બે લિસ્ટ બનાવો જેની અંદર વીક ના અમુક ટોપિક આવે છે અને સ્ટ્રોંગ ના અમુક ટોપિક આવે છે. અને સૌપ્રથમ જો બેટા દરેક જગ્યાએથી તમને એવું સાંભળવા મળશે કે વીક ટોપિક કરો, પરંતુ હું તમને અહીંયા ઊંધું કહીશ. હું તમને એવું કહીશ કે તમારી જે સ્ટ્રોંગ ટોપિક છે એ પેલા કરો. શા માટે? કારણ કે તમારો કોન્ફિડન્સ લેવલ અત્યારે ડાઉન હશે. એ કોન્ફિડન્સ લેવલને વધારવા માટે તમારે સ્ટ્રોંગ ટોપિક અત્યારે કરવાના છે. સૌપ્રથમ જેટલા પણ ટોપિક તમને આવડે છે ફટાફટ રિવાઇઝ કરી લો, ફટાફટ એક વખત જોઈ લો. એના કારણે શું થશે કે તમારી અંદર કોન્ફિડન્સ જાગશે કે ભાઈ મને તો આવડે છે, હું સાવ ડાઉન છું નહીં, થોડું ઘણું તો મને આવડે છે. જેના કારણે તમે વીક ટોપિક છે, વીક ચેપ્ટરો છે એ આસાનીથી કરી શકશો. ક્લિયર થાય છે? નેક્સ્ટ વાત કરીએ તો સૌપ્રથમ બાયોલોજીની વાત કરીએ તો બાયોલોજીની અંદર ડાયાગ્રામ બહુ પૂછે છે, આકૃતિઓ બહુ પૂછાય અને આકૃતિમાં જ તમને પ્રોબ્લેમ થાય છે. તો શું કરવાનું છે? તમારે ડાયાગ્રામ સ્ટડી કરવાનો છે. સૌપ્રથમ અમુક દિવસો એવા કાઢી લ્યો કે જેની અંદર માત્ર ને માત્ર તમારે આકૃતિ ઉપર જ ધ્યાન આપવાનું છે. જ્યારે પણ અથવા તો તમે બે રીતે કરી શકો. એક દિવસ એવો કાઢો કે જેમાં આખે બાયોલોજીની જે 9 ચેપ્ટર છે, 12માં 7 ચેપ્ટર છે, એ દરેક ચેપ્ટરની માત્ર ને માત્ર આકૃતિ યાદ રાખવાની છે, આકૃતિ ડ્રો કરતા શીખવાની છે. ઇવન 12th ની અંદર તો આપણે પ્રયોગોની આકૃતિઓ પણ પૂછાય છે. બરાબર, તો એ પ્રયોગોની આકૃતિ પણ નામ નિર્દેશન સાથે તમારે યાદ રાખવાની છે. બરાબર છે, તો એક દિવસ એવો કાઢો કે જેમાં તમે માત્ર ને માત્ર આકૃતિઓ જ કરો, દોરવાની પ્રેક્ટિસ કરો, નામ યાદ રાખો, સાથે સાથે એવું બની શકે તો ટ્રીક બનાવો, પણ ગમે એમ કરો પણ આકૃતિ તમને આવડવી જોઈએ. અથવા તો તમે બીજી રીત એ પણ અપનાવી શકો કે જેની અંદર જ્યારે તમે ચેપ્ટર સ્ટાર્ટ કરો ને તો ચેપ્ટર સ્ટાર્ટ કરવાની સાથે સાથે પહેલા તમે આકૃતિ જોઈ લો, આકૃતિ તમને આવડવી જોઈએ. ક્લિયર થાય છે? તો આકૃતિ સ્ટડી ખૂબ જરૂરી છે. એના પછી વાત કરીએ વન શોટ વિડીયો. આપણા દરેક ચેપ્ટરના 12th હોય કે 11th હોય, દરેક ચેપ્ટરના વન શોટ વિડીયો આવી ગયા છે. તો એ વન શોટ વિડીયો જોવો. એ વન શોટ વિડીયામાંથી તમને દરેક વસ્તુ આસાનીથી આવડી જશે અને ટાઈમ બચાવવા માટે તમે 1.5 ની અંદર 1.5x ની અંદર તમે જોઈ શકો છો. બરાબર, કારણ કે ઓલરેડી તમે ભણી ચુક્યા છો. માત્ર તમારે રિવિઝન કરવાનું છે અને છૂટ્યું જે કઈ બી છે એને ભેગું કરવાનું છે. બરાબર છે, તો વન શોટ વિડીયો જોવો, નોટ્સ બનાવો. નોટ્સ બનાવવાની સાથે સાથે જે કાંઈ બી વસ્તુ તમને નવી દેખાય છે, નવી વસ્તુ એડ કરવાની જરૂર છે એ એડ કરતા રહો અને સાથે સાથે આપણી એનસીઈઆરટી ટેક્સ્ટ બુક વાંચો. બરાબર છે, ઘણા ખરા સ્ટુડન્ટો એવા છે કે એને ખ્યાલ નથી હોતો કે આ ક્વેશ્ચન છે એ આપણી એનસીઈઆરટી ની લાઈન ટુ લાઈન ક્વેશ્ચન છે. બરાબર છે, એ જગ્યાએ તમે માત્ર 2-5 વાર એનસીઈઆરટી વાંચી લ્યો, 15 દિવસનો ટાઈમ છે. બરાબર છે, એક હારે વાંચવાનું નથી કેતી, તમે ડેઈલી એક ચેપ્ટર કરી શકો છો. 15 દિવસ છે, 11માં 9 ચેપ્ટર છે, 12માં 7 ચેપ્ટર છે, તો 9 દિવસમાં ચેપ્ટર થઈ જાય બેટા. 12માં 7 દિવસમાં ચેપ્ટર થઈ જાય. ડેઈલી નું એક ચેપ્ટર લ્યો. અમુક ચેપ્ટર 12માં લેન્ધી છે, 5મું ચેપ્ટર છે. બરાબર છે, એને 2 દિવસ આપો. બરાબર, 7મું ચેપ્ટર છે માનવ સ્વાસ્થ્ય અને રોગો, એને 2 દિવસ આપો. બરાબર છે, આવી રીતે તમે જો કરશો. 11th માં આપણે પહેલા ચેપ્ટર ની વાત કરીએ તો પહેલું ચેપ્ટર તો 2 કલાકમાં થઈ જાય એવું છે. અને એમાં પણ આઈએમપી ક્વેશ્ચનો તમે કરવા જાઓ તો બહુ ઈઝી થઈ જાય છે. બરાબર છે, વન શોટ વિડીયો જોવાનું રાખો. અને એના પછી વાત કરીએ રિવિઝન. જેટલા પણ સ્ટુડન્ટને એવું છે કે મેડમ અમને તો પેપર બહુ સારું ગયું છે, મારે વાંચવાની જરૂર નથી, તો બેટા વાંચવાની જરૂર ન હોવા છતાં પણ રિવિઝન કરવું જરૂરી છે. કારણ કે તમે પહેલા ધોરણમાં ઘડિયા ભણ્યા હતા, એબીસીડી ભણ્યા હતા, સ્પેલિંગો ભણ્યા હતા. બરાબર, બીજા ધોરણમાં 5મા ધોરણમાં તમે ઘડિયા ભણ્યા છો 1 થી લઈ 20 સુધી, પરંતુ અત્યારે તમને હું ક્યાંય પણ આડાઅવડા ક્વેશ્ચનો પૂછું ને તો તમારાથી ભૂલ થાય. શા માટે? કારણ કે તમે બાયોલોજીના સ્ટુડન્ટ છો અને ઘડિયા તમારે ડેઈલી લાઈફમાં યુઝ થતા નથી, એટલા માટે તમે રિવિઝન નહીં કરો. બરાબર છે, રિવિઝન તમારે નહીં કરવાનું આવે જેના કારણે તમને ભૂલાઈ જાય છે. એ વખતે તમને કડકે કડાટ આવડતા હતા, પરંતુ અત્યારે ભૂલ થાય છે. શા માટે? કારણ કે રિવિઝન નથી કરતા. તો જો તમારે લોંગ ટર્મ માટે યાદ રાખવું હોય તો રિવિઝન જરૂરી છે. તમે એવું કહેશો કે મેડમ ફર્સ્ટ એક્ઝામના મને પેપર બહુ સારું ગયું છે, પેપર એટલું મસ્ત ગયું છે કે એક ક્વેશ્ચન અમને બીજી વાર પૂછાય તો આવડી જાય. ના બેટા, એવું જરૂરી નથી. બરાબર, તમારે તમારી લોંગ ટર્મ મેમરીની અંદર સેવ કરવા માટે સતત ને સતત રિવિઝન કરવું પડશે. ભલે હું માની લઉં છું તમારે બહુ સારું ગયું હશે પેપર, પરંતુ છતાં પણ એક વખત રિવિઝન કરી લો.
મારા વન શોટ લેક્ચર જુઓ, નોટ્સ વાંચો, મેં આપેલી પીડીએફ જુઓ, પીડીએફ માંથી નોટ્સ બનાવો, પરંતુ એક વખત રિવિઝન કરવું જરૂરી છે. અને જે કાંઈ બી 15 દિવસમાં તમને જે કાંઈ બી વાંચો છો, નવી વસ્તુ શીખો છો, એનું પણ સાથે રિવિઝન કરવું એટલું જ જરૂરી છે. જો બેટા વાંચી લીધા, વન શોટ લીધું, વિડીયો જોઈ લીધો, નોટ્સ બનાવી લીધી, ક્વેશ્ચન આન્સર સોલ્વ કરી લીધા, હવે રિવિઝન નથી કરવું, મેડમ આટલું તો કર્યું પછી કેટલું હોય, ના બેટા રિવિઝન તો કરવું પડશે. બરાબર છે ને? ઓકે, ચલો હવે છે મેઇન વસ્તુ, અવોઇડ સોશિયલ મીડિયા. અલા ભાઈ મેડમ આવું તો હવે કેમ કરીએ અમે, વેકેશન છે ને તમે સોશિયલ મીડિયાથી દૂર રહેવાનું કહો છો. ના બેટા, જો આ બધી વસ્તુ તમારા માટે છે અને હું અહીંયા તમને સોશિયલ મીડિયા કે કોઈ પણ વસ્તુ ડિસ્ટ્રેક્શન થી દૂર રહેવાની એક પણ ટિપ્સ આપવા આવી નથી. આજે હું કોઈ વસ્તુ તમને કહેવાની નથી, પરંતુ તમે તમારી જાતને પૂછો, શું તમારે તમારી એક્ઝામ ની અંદર, ફાઇનલ એક્ઝામ ની અંદર 95+ લાવવા છે? જો લાવવા હશે, જો તમે ડિઝર્વ કરતા હશો ને 95+, તો તમે ઓટોમેટિક આ સોશિયલ મીડિયા છે કે તમારું કોઈ પણ ડિસ્ટ્રેક્શન છે એનાથી દૂર રહેશો તમારી જાતે જ. મારે કોઈ વસ્તુ શીખવાડવાની જરૂર નથી. પરંતુ જો બેટા તમે ગોતશો, માર્કેટમાં ગોતવા જશો કે સોશિયલ મીડિયા છે, ડિસ્ટ્રેક્શન છે, એને કઈ રીતે અવોઇડ કરવું, બરાબર છે, તો તમે 95+ માર્ક્સ ડિઝર્વ નહીં કરતા હોય, આઈ થિંક, મને એવું લાગે છે. જો જે કાંઈ બી સ્ટુડન્ટ 95+ માર્ક્સ ડિઝર્વ કરે છે ને, એને ક્યાંય સોલ્યુશન ગોતવા જવાની જરૂર નથી. તમે તમારી જાતે સોલ્યુશન તમારી અંદરથી લાવો. તમારી અંદર એક જોશ હોવો જોઈએ, એક જુસ્સો હોવો જોઈએ કે મારે 95+ માર્ક્સ લાવવા છે બાયોલોજીની અંદર. ઓટોમેટિક તમારી પાસે સામે જે કાંઈ બી ડિસ્ટ્રેક્શન છે એ દરેક વસ્તુ તમે જાતે જ અવોઇડ કરી દેશો. ક્યાંય માર્કેટમાં ગોતવા જશો નહીં. ક્લિયર? તો આ હતો 15 દિવસ, માત્ર ને માત્ર 15 દિવસનો રોડ મેપ. આશા રાખું છું કે આ ચેલેન્જ તમે તમારી જાતને અત્યારે અભિહાલ આપવાનો છો અને સાથે સાથે મને કોમેન્ટની અંદર પણ જણાવવાના છો કે હા મેડમ, આ 15 દિવસનો ચેલેન્જ હું લઈશ. અને 15 દિવસ પછી બેટા ફરી પાછા આપણે મળીશું. ફરી પાછા તમારે મને કોમેન્ટ કરીને જણાવવાનું છે કે તમારી અંદર કેટલું ડેવલપમેન્ટ થયું, તમારી અંદર કંઈક નવી વસ્તુ શીખવાની ધગસ હોવી જોઈએ. બરાબર છે? તો ફાઇનલ એક્ઝામ નજીક આવી રહી છે અને સાથે સાથે દિવાળીનું વેકેશન પણ માણવાનું છે. તો દિવાળીનું વેકેશન પણ માણજો. હું એવું નથી કહેતી કે તમે આખો દિવસ વાંચો, 10-12 કલાક વાંચો. ના બેટા, માત્ર ને માત્ર 3-4 કલાકનો ટાઈમ કાઢી ને આ 15 દિવસનો ચેલેન્જ લેજો. મળીએ છીએ આપણે નેક્સ્ટ ટાઈમ. તમને બધાને મારા તરફથી, સ્ટડી માસ્ટર યુટ્યુબ ચેનલ તરફથી અને અમારી ટીમ તરફથી તમને બધાને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ, બેસતા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ. મળીએ છીએ આપણે નેક્સ્ટ ટાઈમ. થેન્ક યુ સો મચ. બાય બાય.